આવડકૃપા ટ્રેક્ટર પાર્ટ્સ કે જ્યાં તમને જૂના ટ્રેક્ટરના તમામ સ્પેર પાર્ટ મળી જશે, ઓરિજિનલ ટ્રેક્ટરના સ્પેર પાર્ટ મળશે. અને બીજી મિત્રો હાઇડ્રોલિક અને ટોટલ વસ્તુ મળી જશે. વિડીયોની અંદર તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજનભાઈને ટ્રેક્ટરનો ટોટલ સામાન વેચવાનો છે. પાર્ટ મળી જશે, સેકન્ડ હેન્ડ પાર્ટ મળશે તમને. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. તમામ સ્પેર પાર્ટ મળી જશે, જેમાં બોનટ છે, ટ્રેક્ટરના બોનટ છે, પંખા છે, એન્જિન છે અને હાઇડ્રોલિક છે. ટોટલ સામાન તમને મળી જશે. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ અને તમારે જે વસ્તુ લેવી હોય તે વસ્તુ શોધી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર તમને વસ્તુ મળી જશે, અથવા તમે કોન્ટેક પણ કરી શકો છો રાજનભાઈનો. ટાયર પણ તમને મળી જશે, સેકન્ડ હેન્ડ ટાયર છે, અલગ અલગ કન્ડિશનમાં મળશે. કોઈ 20%, કોઈ 25%, કોઈ 75%, અલગ અલગ મિત્રો કન્ડિશનમાં ટાયર મળશે. દરેક કંપનીના બોનટ, પંખા, એન્જિન, હાઇડ્રોલિક ટોટલ વસ્તુ સેકન્ડ હેન્ડ મળી જશે, સાવ વ્યાજબી કિંમતમાં. હવે આ તમારે કોઈ પણ સામાન લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને તાલુકો, જિલ્લો પોરબંદર અને ગામ ભગવદર ગામે જોવા મળશે. રાજનભાઈના બાકી નંબર આપેલા જ છે, વિડીયોની નીચે નંબર આપેલા જ છે. યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે રાજનભાઈના નંબર મળશે, કોન્ટેક્ટ કરી લેજો. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં મને એક વોટ્સએપ મેસેજ કરી દેજો, હાય લખીને. હું તમને એક યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી આ તમે કોઈ પણ સ્પેર પાર્ટ લઈ શકો છો. વિડીયોની નીચે રાજનભાઈના મસે 9781 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.